उमरगाम तालुकाना भिलाड पुलिस द्वारा व्याजखोरी तेमज चाइनीज दोरी सहित मुद्दे लोक दरबार नु आयोजन करवामां आव्युं हतुं। उमरगाम तालुकाना सरी ग्राम पंचायत ना हॉल खाते डीवाई एसपी नी उपस्थिति में योजायेला आ लोक दरबार में उद्योगपतिओ वेपारीओ तेमज राजकीय अने सामाजिक अग्रणीओ उपस्थित रह्या हता। आ लोक दरबार में पुलिस द्वारा व्याजखोरी ना दूषण ने डामवा माटे पुलिस ना अभियान में सहयोग आपवा तेमज उत्तरायण पर्व निमित्ते गळू कपावा जेवा अकस्मातो ना बनावो ने अटकाववा माटे चाइनीज दोरी नो उपयोग नहीं करवा जणाव्युं हतुं। તમને કરતા હોય વ્યાજની ટકાવારી વધારે પડતી હોય ગેરકાયદેસર નહીં, આવા લોકોની વિગત માહિતી તમને આપો એ માટે તમને વિનંતી છે। સાથે સાથે એક એવું સૂચન બી છે કે ઘણી બધી સરકારની યોજનાઓ છે, ઘણી બધી બેંકોમાં સ્કીમો બધી ચાલે છે કે આજે વ્યાજવાળાનું જે વ્યાજ છે એનાથી ઓછા વ્યાજે તમને એમાંથી રૂપિયા મળી શકે છે, પણ એ ઘણીવાર આપણામાં જાણકારી હોતી નથી અથવા તેની પ્રોસિજરમાં આપણને ખબર નહીં પડે એટલે આપણે ત્યાં જતા નથી। તો ગામના આગેવાનો જે છે, પંચાયતના પ્રતિનિધિઓ છે, સરપંચો છે, એમની મારી વિનંતી છે કે તમે બેંકવાળા સહકારી મંડળી એ ભિલાડના નામથી જ કોઈ બેંક છે આજે બપોરે મારી પાસે આવ્યા હતા બરોબર, તો ત્યાંથી તમને સરળતાથી લોન મળી શકે। આજે અમે ઘણા બેંક વાળાને મારી ઓફિસે બોલાવ્યા હતા અને એમને એ જ રજૂઆત કરી હતી અમે તો કે આપણે વ્યાજ વાળાને તો પકડીને છોડી દઈશું પણ લોકોને પૈસાની જરૂર પડવાની ધંધા માટે રોજગારમાં ક્યાં જશે, કોની પાસે પૈસા લેવા જશે, તો એક એવી વ્યવસ્થા આપણે આપીએ જેથી કરીને લોકોને આ ગુનેગારો પાસે ના જવું પડે। આજરોજ વાપી ડિવિઝનના ભિલાડ પોલીસ સ્ટેશનના સરી ગામ ખાતે પોલીસ દ્વારા એક લોક દરબારનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ખાસ કરીને હાલ આપ સૌ જાણો છો કે ગુજરાત સરકાર શ્રી દ્વારા વ્યાજખોરો વિરુદ્ધમાં એક ઝુંબેશ ચલાવી રહ્યા છે અને ચાઇનીઝ દોરી અને તુક્કલ જેના ઉપયોગના કારણે માનવ જીવનને ઈજાઓ થઈ રહી છે, હાનિ થઈ રહી છે, લોકો મૃત્યુ પામે છે, મિલકતોને પણ આગ લાગવાના કારણે નુકસાન થાય છે તુક્કલના કારણે, તો આ બધી પ્રવૃત્તિ અટકે, વ્યાજખોરોના ત્રાસમાંથી લોકો મુક્ત થાય એના માટે લોકોમાં અવેરનેસ આવે, જાગૃતતા આવે અને લોકો સામે ચાલીને વ્યાજખોરો વિરુદ્ધની જે માહિતી છે એ પોલીસને આપે એના માટે એક લોક દરબારનું આયોજન સરીગામ પંચાયતમાં કરવામાં આવેલ હતું, જેમાં સરીગામ પંચાયતના સરપંચશ્રી, ચૂંટાયેલા સભ્યો, ગામના નાગરિકો, આગેવાનો સૌ ઉપસ્થિત રહેલા હતા અને આ તમામ લોકોને અમે આ બંને વિગતો, વ્યાજખોરોથી થતી હેરાનગતિ અને ચાઇનીઝ તુક્કલ અને ચાઇનીઝ દોરીથી થતા નુકસાન બાબતે સમજાવેલ છે, વિસ્તૃત ચર્ચા કરેલ છે, લોકોને અમે ભરોસો આપેલ છે કે વ્યાજખોરો વિરુદ્ધની જે પણ માહિતી, જે પણ ફરિયાદ અમારી પાસે આવશે એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે। તમામ લોકોને અમારા પર્સનલ નંબરો અમે શેર કરેલા છે, લોકો રૂબરૂમાં આવીને ફોનથી અથવા તો ચિઠ્ઠી કે અરજી દ્વારા પણ પોતાની માહિતી આપી શકે છે। ભિલાડ પોલીસ તમામ વિરુદ્ધ 100% કાયદેસરની કાર્યવાહી કરશે।